17મી સપ્ટેમ્બર દેશના વડાપ્રધાનના જન્મદિનને લઈ દેશ તેમજ રાજ્યમાં અનેક જગ્યાએ 14 સપ્ટેમ્બર થી 20 સપ્ટેમ્બર સુધી એક સપ્તાહ સુધી સેવા સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। ત્યારે લાખણી તાલુકામાં પણ રેફરલ હોસ્પિટલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા હોસ્પિટલના દર્દીઓને ફ્રૂટ વિતરણ કરી સેવા સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું। સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને પ્રસંગની વિવિધ સંસ્થાઓ તેમજ ભાજપના કાર્યકરો દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે। ત્યારે રાજ્યમાં અનેક જગ્યાએ 14 સપ્ટેમ્બરથી 20 સપ્ટેમ્બર સુધી એક સપ્તાહ સુધી સેવા સપ્તાહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ લાખણી તાલુકા ખાતે આવેલ રેફરલ હોસ્પિટલમાં ભાજપના કાર્યકરો દ્વારા હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ અને સગર્ભા મહિલાઓને સુખડી તેમજ ફ્રૂટ પેકેટ વિતરણ કરીને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ફ્રૂટના દાતા ખેમાજી પટેલ અને સુખડીના દાતા રાજુભાઈ પ્રજાપતિ રહ્યા હતા। તેમજ આ કાર્યક્રમમાં લાખણી ભાજપના પ્રમુખ બાબરાભાઈ ચૌધરી, તેજભાઈ ભુરિયા સહિત અનેક ભાજપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા। દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ઉત્તર ગુજરાતના પનોતા પુત્રનો આજ જન્મદિવસ છે। તે જન્મદિવસને શુભેચ્છા આપવા માટે અમે રેફરલ હોસ્પિટલમાં કીટનું વિતરણ કરવા આવ્યા છું। એમાં અમારા તાલુકા પંચાયતના સદસ્ય ખેમાજી લાખણી સીટના ઇન્ચાર્જ છે, તેને ફ્રૂટ દર્દીઓને પણ ભેટમાં આપ્યા છે, અને બીજા અમારા પ્રજાપતિ રાજુભાઈએ એને જે સફળતાભાઈ બહેનો છે ડિલિવરીવાળી એને પણ એ સુખડીની ભેટ પણ બધે કરી છે, અને બીજા અમારા ટીપી રાજપૂત જિલ્લાના મંત્રી છે એણે 1 કિલો ગોળ અને ચણા અને થેલી આ રીતે બધાનું વિતરણ કર્યું છે। અને મોદી સાહેબનો જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી અમારી શુભેચ્છા। દિનેશ કાપડી સાથે રાજ ગજ્જર, લાઈવ ગુજરાત ન્યૂઝ, લાખણી।